प्रारंभ થવા જઈ રહ્યો છે ત્યારે રાજકોટના ગોંડલ બાદ જેતપુર માર્કેટિંગ યાર્ડમાં લાલ ચટાકેદાર મરચાની અઢળક આવક થવા પામી છે. ઉલ્લેખનીય છે કે આ વખતે મરચાના ઉત્પાદનમાં વધારો જોવા મળ્યો છે. વાત કરીએ મરચાના પાકની તો ગોંડલ, જેતપુર, કોટડા, સાંગાણી પંથકના ખેડૂતો છેલ્લા ઘણા વર્ષોથી મરચાના પાકનું વાવેતર કરતા થયા છે. ત્યારે આ વર્ષે જેતપુર માર્કેટયાર્ડમાં ગત વર્ષ કરતા મરચાની આવકમાં વધારો જોવા મળ્યો છે અને આ સાથે ખેડૂતોને મરચાના પોષણક્ષમ ભાવો મળતા થયા છે. અને મોદી સાહેબે કીધું 22 માં તમારી ડબલ આવક કરે, પણ આપણે ખેડૂતને એક જ સંદેશો છે કે તમે ક્વોલિટી મરચાની કરતા શીખો, જેથી કરી ક્વોલિટી થશે સારી. ઓર્ગેનાઇઝર તરફ વળો. આજે આપણા બધાય આજે શાહ સાહેબ છે, બધા ઓર્ગેનાઇઝરમાં વરે છે અને સલાહ સૂચન આપે છે અને ખેડૂતની સરકારની યોજના ઘણી છે, એનો લાભ લઈ અને સારી ક્વોલિટી આપણે બનાવતા શીખીએ તો આપણું મરચું, સટની પાવડર એક્સપોર્ટ થાય, જેથી કરીને આપણે ભાવ સારા પ્રમાણમાં મળી. આજે હું મરચા લઈને આવ્યો છું, ગઈસાલ પણ લઈને આવ્યો છું. જેતપુર યાર્ડની અંદર ગઈસાલ મારે 1700 થી 1800 રૂપિયા આવ્યા હતા, આ વર્ષે 3500 થી 4000 રૂપિયા આવ્યા. એટલે હું ગવર્નમેન્ટ પાસે એવી ઈચ્છા રાખું છું કે હર વર્ષ કાયમીને ધોરણે આના જ ભાવ રહીએ તો અમારા ખેડૂતને કોઈ જાતનો લોસ ના થાય. આ વર્ષે અમારે 1700 થી 1800 થી 2000 રૂપિયા લગાવવાનો ભાવ, આ વર્ષે 3500 4000 4500 રૂપિયા લગાવવાનો ભાવ, એટલે આ વર્ષે બહુ સારો ભાવ. જેતપુર માર્કેટયાર્ડમાં લાલ મરચાની આવક અને ભાવ પર નજર કરી તો હાલમાં મરચાની 700 જેટલી આવક જોવા મળી હતી અને ખેડૂતોને મરચાના 20 કિલોના ભાવ રૂપિયા 3000 સુધીના મળતા હતા. ત્યારે આ વર્ષે વધતી જતી મોંઘવારી અને મરચાના અઢળક ઉત્પાદન વચ્ચે જેતપુર માર્કેટયાર્ડમાં મરચાની 1000 કરતાં વધુ ભારીની આવક વચ્ચે મરચાના 20 કિલોના સરેરાશ ભાવ રૂપિયા 4000 થી લઈને 4500 સુધીના બોલાઈ રહ્યા છે, જ્યારે ઘોલર, રેશમપટ્ટુ, ડબલપટ્ટુ જેવા દેશી મરચાના ભાવ રૂપિયા 6000 થી 6500 સુધીના જોવા મળ્યા છે. આજે હું જેતપુર યાર્ડમાં મરચું વેચવા આવેલો, મરચાના ભાવ 3000 થી 4000 સુધીના થાય છે, પણ મરચાના ભાવ ખરેખર આ વર્ષે ભલે વધારે લાગે પણ મરચા પકવતા ખેડૂતોને જ ખબર છે કે મરચાનો ભાવ ખરેખર 4000 થી ઉપરથી જ હોવા જોઈએ, 5000 થી 6000 હોવો જોઈએ. ગઈસાલ કરતા ભાવ છે વધારે પણ ઉત્પાદન ઓછું છે. મરચીના વાવેતરમાં તો મુશ્કેલી, એટલે ટૂંકમાં મરચી છે ને સેન્સેટિવ પાક છે. સેન્સેટિવ પાક એટલે આપણું નાનું બાળકને જેટલું જતન કરી એના કરતાં વધારે મરચીનું જતન રાખવું પડે છે. એટલે મરચીના વાવેતરમાં આવતી સેલ ઘટાડો આવવાનો ભાવ હજી આ ઓછો છે. એની દ્રષ્ટિએ તો મારા પ્રમાણે મરચીનો ભાવ 20 કિલોના ઓછામાં ઓછા 6000 ઉપર જ પડવા જોઈએ. અત્યારે મરચાની આવક પહેલા ગયા વર્ષ કરતાં સારી છે અને મરચા કાયમથી 1000 થી 1200 વાળી મરચા વેચાય છે. ગોંડલ પંથકના પણ મરચા જેતપુર યાર્ડમાં આવે છે, કનોણાની બાજુમાંથી પંથકના મરચા જેતપુર યાર્ડમાં આવે છે. ગયા વર્ષ કરતાં ભાવ અત્યારે સારા છે. સૂકા મરચાના ભાવ 3500 થી 4500 વેચાય છે અને લીલા મરચાના ભાવ 1500 થી 2500 વેચાય છે. તદુપરાંત ગયા વર્ષે જે મરચા આવતા હતા એના કરતાં ક્વોલિટી પણ ઓણ સારી છે અને બજારે ટકી ગયેલી છે. અને અમે ખેડૂતને જાહેરાત કરીએ છીએ કે જેતપુરની અંદર સૂકો માલ લાવે તો કાયમ કાયમ મરચા વેચાઈ જાય અને કાયમ એનો નિકાલો આવે છે. લીલા મરચા, હવાવાળા મરચા આવે છે એને હિસાબે ક્યારેક માલ પેન્ડિંગ પડ્યો રહે છે, વેચાતો નથી. આ વર્ષે મરચા પકવતા ખેડૂતોને મરચાના પોષણક્ષમ ભાવો મળતા હોવાની સાથે મરચાના ઉત્પાદનમાં વધારો જોવા મળ્યો છે. ત્યારે ઘણા ખેડૂતો મરચા પકાવવામાં ઓછા ખર્ચે ઓર્ગેનિક ખેતીનો માર્ગ અપનાવીને ઓર્ગેનિક મરચાનું અઢળક ઉત્પાદન મેળવતા થયા છે, જેમને લઈને મરચાનો પાક ખેડૂતો માટે માલામાલ પણ થવા પામ્યો છે. બ્યુરો રિપોર્ટ, નિર્માણ ન્યૂઝ. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો નિર્માણ ન્યૂઝ.